धोरण 10 गणित प्रकरण 6 त्रिकोणनी समरूपता। पहलो संगतता एबीसी संगत क्यूआरपी माटे त्रिकोण एबीसी समरूप त्रिकोण पीक्यूआर। जो माप खूणो ए बराबर 50, माप खूणो सी बराबर 30 तो माप खूणो आर बराबर खाली जगह। हवे तमे संगतता में ज खास ध्यान राखवानुं, बहु सीम्पल छे। अहीं तमारे माप खूणो आर शोधवो छे तो खूणा आर ने संगत खूणो बी छे। जो खूणा बी नुं मूल्य तमे शोधी नाखो तो खूणा आर नुं मूल्य मळी जाय। खूणा बी नु मूल्य शोधवू सरल छे कारण के माप खूणो ए बराबर 50 अने माप खूणो सी बराबर 30 आपेला छे। त्रिकोणना त्रणे खूणाना मापनो सरवाळो 180 थाय ए फॉर्म्युलाथी आपणे गणतरी करीए के माप खूणो ए वत्ता माप खूणो बी वत्ता माप खूणो सी बराबर 180 माटे 50 वत्ता माप खूणो बी वत्ता 30 बराबर 180 मारे माप खूणो बी बराबर 180 माइनस 80 बराबर 100। ले संगतता एबीसी ने संगत क्यूआरपी माटे माप खूणो बी बराबर माप खूणो आर बराबर 100 माटे आपणो जवाब 100। बीजो संगतता LMN संगत जेड वाई एक्स माटे खूणो आ त्रिकोण एल एम एन समरूप त्रिकोण एक्स वाय झेड। जो माप खूणो झेड बराबर 50, माप खूणो एक्स बराबर 40 तो माप खूणो एल वत्ता माप खूणो एन बराबर खाली जगह। हवे आपणे संगतता नो उपयोग करिए तो अहीं माप खूणो एल वत्ता माप खूणो एन आपेलो छे तो खूणा एल ने संगत खूणो झेड बनशे અને ખૂણા એન ને સંગત ખૂણો એક્સ બનશે। એટલે કે ખૂણા ઝેડ વત્તા ખૂણા એક્સ નો જે સરવાળો થાય એ જ સરવાળો માપ ખૂણો એલ વત્તા માપ ખૂણો એન નો થશે। માપ ખૂણા ઝેડ અને માપ ખૂણા એક્સ નું માપ આપી દીધું 50 અને 40 તેનો સરવાળો 90 થાય તો આપણો જવાબ 90 આવે। જોઈએ આપણે કે સંગતતા एल एम एन संगत जेड वाई एक्स माटे माप खूणो जेड बराबर माप खूणो एल बराबर 50 एवी ज रीते माप खूणो एक्स बराबर माप खूणो एन बराबर 40 माटे माप खूणो एल वत्ता माप खूणो एन बराबर 50 वत्ता 40 बराबर 90 आपलो जवाब 90। त्रीजो जो त्रिकोण एबीसी अने त्रिकोण डीईएफ मां संगतता एबीसी संगत ईएफडी समरूपता छे। नीचे आपेला पैकी खाली जग्या साचू नथी। विकल्प में जोशो तो तमने बाजुओ समप्रमाण में आपेली छे तो आपणे संगतता ना आधारे कई बाजुओनी जोड़ समप्रमाण में थाय छे ए चेक करिए। तो संगतता एबीसी ने संगत ईएफडी समरूपता छे माटे एबी अपॉन ईएफ बराबर बीसी अपॉन डीएफ थसे बराबर एसी अपॉन डीई। अब तमे चेक करो जो पहलो विकल्प बीसी अपॉन डीएफ बराबर एसी अपॉन डीई तो छे आ बीसी अपॉन डी एफ बराबर ए सी अपॉन डीई એટલે પહેલો વિકલ્પ સાચો છે। બીજો વિકલ્પ એ બી અપોન ડીઈ તો અહીં તમે ધ્યાનથી જોશો તો એ બી અપોન ઈ એફ છે એટલે અહીંયા જ આ વિકલ્પ ખોટો થઈ જાય એટલે આપણો બીજો વિકલ્પ કેવો છે ખોટો છે એટલે સાચો નથી એટલે આગલા બે વિકલ્પ ચેક કરવાની કોઈ જરૂર નથી એટલે આપણો જવાબ બી વિકલ્પ આવશે। चौथो त्रिकोण एबीसी
અને ત્રિકોણ PQR માં સંગતતા ABC ને સંગત PQR સમરૂપતા છે। જો ત્રિકોણ ABC ની પરિમિતિ 12 અને ત્રિકોણ PQR ની પરિમિતિ 20 તો AB જેમ PQ બરાબર ખાલી જગ્યા। तो संगतता एबीसी ने संगत पीक्यूआर समरूपता छे। माटे त्रिकोण एबीसी नी परिमिति छेद मा त्रिकोण पीक्यूआर नी परिमिति बराबर एबी अपॉन पीक्यू। और त्रिकोण एबीसी नी परिमिति 12 छे अने त्रिकोण पीक्यूआर नी परिमिति 20 छे। माटे 12 छेद मा 20 बराबर एबी छेद मा पीक्यू। माटे AB छेद में PQ बराबर 12 એટલે 4 તાલી 12 અને 20 એટલે 4 25 બરાબર 4 ગયા તો 3 ના છેદ માં 5 એટલે કે 3/5 આપણો જવાબ આવે 3/5। ચાલો પહેલી ખાલી જગ્યા સ્વાધ્યાય 6 ની છે। આ બધી ખાલી જગ્યાઓ હવેથી तो पहली एमा रेखाखंड AD अने रेखाखंड BE ए त्रिकोण ABC ना वेध छे। जो AB बराबर 12, AC बराबर 9.9, AD बराबर 8.1 अने BE बराबर 7.2 तो त्रिकोण ABC नी परिमिति खाली जग्या होय। आपणे आ खाली जग्या धोरण 9 नी रीते गणीशुं। वेध गुण्या पायो बराबर वेध गुण्या पायांकना सूत्रनी मददथी। तो अहीं वेध रेखाखंड AD ने अनुरूप पायो रेखाखंड BC छे। एवी ज रीते वेध रेखाखंड BE ने अनुरूप पायो रेखाखंड AC छे। हवे वेध गुण्या पायो बराबर वेध गुण्या पायो माटे AD गुण्या BC बराबर BE गुण्या AC। माटे 8.1 गुण्या BC बराबर 7.2 गुण्या 9.9। हवे 8.1 સામે જશે એટલે છેદમાં જશે એટલે માટે BC બરાબર 7.2 ગુણ્યા 9.9 છેદમાં 8.1। હવે અહીં આગળ ગમે તે એકનો પોઈન્ટ આપણે દૂર કરી નાખીએ છેદમાં અને અંશમાં બરોબર। તો આપણે અહીં તમે જોશો તો મેં 9.9 નો એક પોઈન્ટ દૂર કરી દીધો એવો 8.1 નો। કેમ? કારણ કે 99 છેદમાં 10 ને 8.1 એટલે 81 છેદમાં 10 છેદમાં 10 10 ઉડી જાય બરોબર। હવે અહીં સિમ્પલ છેદ છે 9 વડે છેદ ઉડશે 9 9 9 81 99 99 ફરી 9 1 9 9 8 72 થયેલે 7.2 છે એટલે 0.8 પર 11 8 88 એટલે 1 પોઈન્ટ કાપવા એટલે 8.8 હવે ત્રિકોણ ABC ની પરિમિતિ બરાબર ત્રણે બાજુઓનો સરવાળો AB વત્તા BC વત્તા AC બરાબર 12 વત્તા 8.8 વત્તા 9.9 બરાબર સરવાળો થશે 30.9 એટલે આપણો જવાબ આવશે 30.9। બીજું ત્રિકોણ PQR માં DEF અનુક્રમે રેખાખંડ PQ રેખાખંડ QR રેખાખંડ RP ના મધ્ય બિંદુઓ છે। સંગતતા DEF ને સંગત ખાલી જગ્યા સમરૂપતા છે। તો આપણે અહીંયા આગળ પહેલા ત્રિકોણ દોરીએ કે ત્રિકોણ PQR એટલે PQ નું મધ્ય બિંદુ આપણે અહીંયા આગળ D લઈ લીધું પર એવી રીતે રેખાખંડ QR નું મધ્ય બિંદુ E છે રેખાખંડ PR નું મધ્ય બિંદુ F છે। હવે D મધ્ય બિંદુની સામે ત્રિકોણ PQR નું કયું શિરોબિંદુ છે તો R તો D ને સંગત R થાય। એવી રીતે E મધ્ય બિંદુ છે તો એની સામે કયું શિરોબિંદુ છે તો P તો E ને સંગત P થશે અને F ને સંગત એ જ રીતે Q થશે બરાબર। એટલે આપણી જે સંગતતા છે એ શું આવશે R P Q। એ D ને સંગત R E ને સંગત P અને F ને સંગત Q
क्यू छे माटे डीईएफ संगत आरपी क्यू समरूपता छे એટલે આપણો જવાબ આવશે આરપી ક્યુ ત્રીજી ત્રિકોણ એબીસી માં રેખાખંડ એએમ અને રેખાખંડ સીએન વિડ્થ છે જો એબી બરાબર 12 બીસી બરાબર 15 અને એએમ બરાબર 9.6 હોય તો સીએન બરાબર ખાલી જગ્યા પહેલી જે ખાલી જગ્યા ગણી એ રીતે જ આપણે ગણવાની છે વેદ ગુણ્યા પાયો બરાબર વેદ ગુણ્યા પાયો તો વેદ રેખાખંડ એએમ ને અનુરૂપ પાયો રેખાખંડ બીસી છે એવી જ રીતે રેખાખંડ સીએન વેધને અનુરૂપ પાયો રેખાખંડ એબી છે માટે સૂત્ર બનશે એએમ ગુણ્યા બીસી બરાબર સીએન ગુણ્યા એબી માપ 9.6 ગુણ્યા 15 બરાબર સીએન ગુણ્યા 12 હવે ગુણ્યા 12 સામે જાય ભાગ્યા થઈ જાય એટલે સીએન બરાબર 9.6 ગુણ્યા 15 છેદમાં 12 બરાબર અહીં છેદ ઉડશે 12 ના ઘડિયામાં 96 આવે 12 8 96 એટલે કે 0.8 15 8 120 1 પોઈન્ટ કાપી નાખીએ એટલે 12.0 એટલે જવાબ 12 એટલે સીએન 12 ચોથી બે સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળ 25 અને 16 છે તો તે ત્રિકોણની પરિમિતિનો ગુણોત્તર ખાલી જગ્યા હોય તો આપણે પહેલા બે સમરૂપ ત્રિકોણ ધારી લઈએ કે ધારો કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર ના ક્ષેત્રફળો અનુક્રમે 25 અને 16 છે એટલે ત્રિકોણ એબીસી ની પરિમિતિનો વર્ગ છેદમાં ત્રિકોણ PQR ની પરિમિતિનો વર્ગ બરાબર ABC upon PQR માટે ત્રિકોણ ABC ની પરિમિતિનો વર્ગ છેદમાં ત્રિકોણ PQR ની પરિમિતિનો વર્ગ બરાબર 25 છેદમાં 16 વર્ગ સામે જાય વર્ગમૂળ થઈ જાય માટે ત્રિકોણ એબીસી ની પરિમિતિ છેદમાં ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ બરાબર વર્ગમૂળમાં 25 છેદમાં વર્ગમૂળમાં 16 25 નું વર્ગમૂળ 5 16 નું વર્ગમૂળ 4 એટલે જવાબ આવે 5:4 એટલે આપણો ગુણોત્તર 5:4 ત્રિકોણ એબીસી બરાબર 36 એટલે કે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ 36 અને પીક્યુઆર બરાબર 64 સંગતતા એબીસી ને સંગત પીક્યુઆર એ સમરૂપતા છે જો એબી બરાબર 12 તો પીક્યુ બરાબર ખાલી જગ્યા તો અહીં સૂત્ર વાપરીશું એબીસી છેદમાં પીક્યુઆર બરાબર એબી સ્ક્વેર છેદમાં પીક્યુ સ્ક્વેર માપ મૂકીશું માટે 36 છેદમાં 64 બરાબર 12 નો વર્ગ છેદમાં પીક્યુ વર્ગ 12 નો વર્ગ 144 થાય માટે 36 છેદમાં 64 બરાબર 144 છેદમાં પીક્યુ વર્ગ હવે ચોકડી ગુણાકાર કરી નાખીએ તો પીક્યુ વર્ગ બરાબર ગુણ્યા 36 સામે જાય છેદમાં એટલે 144 ગુણ્યા 64 જો આ 36 ગુણ્યા પીક્યુ સ્ક્વેર થાય બરાબર 144 ગુણ્યા 64 એટલે 36 કઈ જતા રહે છેદમાં એટલે 144 ગુણ્યા 64 છેદમાં 36 36 ના ઘડિયામાં 144 આવે 36 એકા 36 36 ચોક 144 પછી વર્ગ સામે જાય એટલે વર્ગમૂળ એટલે 4 નું વર્ગમૂળ 2 64 નું વર્ગમૂળ 8 એટલે 8 2 16 જવાબ આવે એ માટે પીક્યુ વર્ગ બરાબર 4 ગુણ્યા 64 બરાબર 256 વર્ગ સામે જાય તો વર્ગમૂળ માટે પીક્યુ બરાબર વર્ગમૂળમાં 256 256 વર્ગમૂળ 16 એટલે જવાબ 16
छठी त्रिकोण ए बी सी मा ए डेस एम डेस बी ए डेस एन डेस सी अने रेखाखंड एम एन समांतर रेखाखंड बी सी। जो ए एम बराबर 8.4 ए एन बराबर 6.4 सी एन बराबर 19.2 तो ए बी बराबर खाली जगह। आकृति पहला जुए बराबर तो अहीं तमे आकृति में जोशो तो रेखाखंड एम एन ए रेखाखंड बी सी ने समांतर छे एटले अहीं थेल्स ना प्रमेय नी मदद थी आ दाखला नी गणतरी करीशुं। बराबर ए एम छेद में एम बी बराबर ए एन छेद में एन सी आ सूत्र नी मदद थी गणतरी थाय। ले ए एम छेद में एम बी बराबर ए एन छेद में एन सी किंमत मूकीशु 8.4 छेद में एम बी बराबर 6.4 छेद में 19.2 हवे एम बी शोधवो छे ले चौकड़ी गुणाकार करना के तो एम बी गुण्या 6.4 बराबर 8.4 गुण्या 19.2 ले 6.4 कई जता रहेशे छेद में एम बी बराबर 19.2 गुण्या 8.4 छेद में 6.4 आपणे कह्युं एम एक गमे ते एक नो पॉइंट काढी नाखो तो आपणे 19.2 नो पॉइंट काढी नाखीए एवी रीते 6.4 नो पॉइंट काढी नाखीए तो 192 गुण्या 8.4 छेद में 64 थई जाय। 64 ना घड़िया 192 आवे 64 ताली 192 એટલે 64 એકા 64 64 ताली 192 એટલે 3 ગુણ્યા 8.4 તેનો ગુણાકાર થાય 25.2। હવે AB બરાબર AM વત્તા MB બરાબર 8.4 વત્તા 25.2 એ બંનેનો સરવાળો થશે 33.6 એટલે આપણો જવાબ એ બી 33.6। સાતમી ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ પી ક્યુ આર માં સંગતતા એ બી સી ને સંગત પી ક્યુ આર સમરૂપતા છે। જો એ બી બરાબર 16 એ સી બરાબર 8 પી ક્યુ બરાબર 24 બી સી બરાબર 12 તો ક્યુ આર વત્તા પી આર બરાબર ખાલી જગ્યા। तो सूत्र बी सी वत्ता ए सी छेद में क्यू आर वत्ता पी आर बराबर ए बी छेद में पी क्यू के रीते आयु आ सूत्र तो अहीं आगे तमने संगतता समरूपता आपेली छे और क्यू आर ने संगत बी सी थाय अने पी आर ने संगत ए सी थाय એટલે ક્યુ આર વત્તા પી આર નો સરવાળો શોધવો છે એટલે આપણે બીસી વત્તા એસી નો સરવાળો ઉપર લઈએ બરાબર તમને એ બી અને પી ક્યુ નું માપ આપી દીધું છે એટલે એ બી છેદમાં પી ક્યુ હવે કિંમત મૂકીશું 12 વત્તા 8 છેદમાં ક્યુ આર વત્તા પી આર બરાબર 16 ના છેદમાં 24 12 વત્તા 8 એટલે 20 થઈ જાય બરોબર અને સાથે સાથે આપણે વ્યાસ પ્રમાણ લઈ લીધું એટલે ક્યુ આર વત્તા પી આર ઉપર આવી જશે છેદમાં 20 થશે એટલે એવી રીતે સામે પણ વ્યાસ લેવો પડે એટલે 24 છેદમાં 16 હવે છેદમાં 20 છે સામે જાય ગુણ્યા થઈ જાય એટલે ક્યુ આર વત્તા પી આર બરાબર 24 છેદમાં 16 ગુણ્યા 20 છેદ ઉડે બસ ચોકે ચોકે 16 4 6 24 4 1 4 4 5 20 એટલે 5 × 6 5 6 30 એટલે આપણો સરવાળો એનો 30 આવે આઠમી ખાલી ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ માં સંગતતા એ બી સી ને સંગત એક્સ વાય ઝેડ સમરૂપતા છે એ બી સી બરાબર 72
त्रिकोण ए बी सी और त्रिकोण एक्स वाय जेड में संगतता ए बी सी ने संगत एक्स वाय जेड समरूपता है। ए बी सी बराबर 72, बी सी बराबर 6, वाय जेड बराबर 10, एक्स वाय जेड बराबर खाली जगह। तो आप सूत्र बन से ए बी सी ने संगत एक्स वाय जेड है, ए बी सी छेद में एक्स वाय जेड बराबर बी सी वर्ग छेद में वाय जेड वर्ग। किंमत मूकी माटे 72 छेद में एक्स वाय जेड बराबर 6 नो वर्ग छेद में 10 नो वर्ग। हवे इन्वर्टेडो लई एटले के व्यस्त प्रमाण माटे एक्स वाय जेड छेद में 72 बराबर 100 ना छेद में 36। 72 छेद में समय जाए गुण्या थी जाए एटले एक्स वाय जेड बराबर 100 गुण्या 72 छेद में 36 छेद उड़े 36 एका 36 36 दू 72 એટલે 100 × 2 એટલે 200 જવાબ। નવમો ચતુષ્કોણ એ બી સી ડી સમલંબ ચતુષ્કોણ છે જેમાં રેખાખંડ એ ડી સમાંતર રેખાખંડ બી સી તેના વિકર્ણો પી માં છેદે છે। જો પી ડી બરાબર 9, એપી બરાબર 5, पीबी बराबर 7.2 तो एसी बराबर खाली जगह। आकृति जुए बराबर तो अँ आगे समलंब चतुष्कोण है एना विकर्णों पी बिंदु में छेदे छे। बराबर एनु सीम्पल सूत्र के अँ एपी छेद में पीसी बराबर डीपी छेद में पीबी थाय। तो ये सूत्र की मदद थी अपने गणतरी करवानी छे। एपी छेद में पीसी बराबर पीडी छेद में पीबी किंमत मूकीशु माटे 5 छेद में पीसी बराबर 9 छेद में 7.2 व्यस्त प्रमाण लईए एटले माटे पीसी छेद में 5 बराबर 7.2 छेद में 9 और 5 छेद में सामे जात गुण्या माटे पीसी बराबर 7.2 छेद में 9 गुण्या 5 9 × 8 = 0.8 8 × 5 = 40 एक पॉइंट कापी 4.0 એટલે 4 એટલે પીસી ની કિંમત આવી ગઈ 4। હવે તમે જોશો તો અહીં એ ડેશ પી ડેશ સી છે એટલે એસી બરાબર એપી વત્તા પીસી બરાબર 5 + 4 = 9 આપણો જવાબ છે 9। 10મો ત્રિકોણ એ બી સી માં માપ ખૂણો બી બરાબર 90 અને રેખાખંડ બી ડી વેદ છે। ત્રિકોણ બી ડી એ અને ત્રિકોણ બી ડી સી વચ્ચેની સંગતતા બી ડી એ ને સંગત ખાલી જગ્યા સમરૂપતા છે। તો આકૃતિ જોઈએ બરાબર ત્રિકોણ એ બી સી છે એમાં તમને અહીં ખૂણો બી કાટખૂણો કહી દેવામાં આવે છે। બરાબર આપણે ગમે તે ખૂણા એ નું માપ હું 30 ધારી લઉં છું ત્રિકોણ એ બી સી માં તો આપણને ખબર છે ખૂણા સી નું માપ 60 મળે કારણ કે આ બી 90 છે તો બાકીના બંને એકબીજાના કોટિકોણ થાય। હવે આપણે અહીં આગળ બી ડી વેદ દોરીએ છીએ બરાબર એટલે વેદ છે એટલે આ બંને ખૂણા 90-90 અંશના થશે એટલે આ 60 આ 90 તો આ કેટલો થાય 30 એવી રીતે આ 30-90 તો આ 60 થાય બરાબર। હવે આપણાને આ બંને ત્રિકોણની વાત કરી છે ત્રિકોણ બી ડી એ અને ત્રિકોણ બી ડી સી બરાબર તો ખૂણો એ 30 અંશનો છે તો અહીં ખૂણો બી 30 અંશનો છે એટલે કે એ ને સંગત શું થાય બી બરાબર એવી રીતે 90ની સામે 90 તો 90 ખૂણો ડી જ છે એ ત્રિકોણમાં અને અહીંયા પણ ડી જ છે બરાબર। હવે 60 અંશનો ખૂણાની વાત કરીએ તો અહીંયા આગળ 60 અંશનો ખૂણો બી છે તો અહીંયા આગળ ખૂણો સી છે। હવે આપણને સંગતતા કઈ છે કઈ બી ડી એ તો આપણી સંગતતા અહીં શું આવશે સી ડી બી
बस जोई रही है ये बी ने संगत अही सी थसे डी ने संगत डी थसे ए ने संगत बी थसे माटे संगतता बी डी ए ने संगत सी डी बी समरूपता छे। हवे एमसीक्यू 11मो त्रिकोण ए बी सी अने त्रिकोण एक्स वाय झेड मां संगतता ए बी सी ने संगत झेड एक्स वाय समरूपता छे। जो ए बी बराबर 12 बी सी बराबर 9 सी ए बराबर 7.5 अने झेड एक्स बराबर 10 तो वाय झेड वत्ता एक्स वाय बराबर खाली जग्या। गणतरी करिए ए सी वत्ता बी सी छेद मां वाय झेड वत्ता एक्स वाय बराबर ए बी छेद मां झेड एक्स केवी रीते सूत्र बने ख्याल आई गयो छे। वाय झेड ने संगत कोण छे तो अहीं जो वाय झेड ने संगत ए सी छे एटले अहीं आगर ए सी लख्यो वत्ता एक्स वाय ने संगत कोण छे तो बी सी तो ए सी वत्ता बी सी छेद मां वाय झेड वत्ता एक्स वाय बराबर अहीं आगर तमने झेड एक्स बाजू आपी दीधी छे तो झेड एक्स ने अनुरूप ए बी थाय एटले ए बी छेद मां झेड एक्स किंमत मूकीशु ने माटे 7.5 वत्ता 9 छेद मां वाय झेड वत्ता एक्स वाय बराबर 12 ना छेद मां 10 अव्यस्त प्रमाण लई लईए एटले वाय झेड छेद मां वाय झेड वत्ता एक्स वाय छेद मां 7.5 वत्ता 9 एटले 16.5 बराबर 10 ना छेद मां 12 और 16.5 सामे जत गुण्या थई जाए ले वाय झेड वत्ता एक्स वाय बराबर 10 छेद मां 12 गुण्या 16.5 और 16.5 गुण्या 10 करिए एटले 165 थाय एटले 165 छेद मां 12 165 ने 12 वडे भागीशु तो 13.75 जवाब आवशे। पहलो एमसीक्यू स्वाध्याय 6 नो त्रिकोण ए बी सी अने त्रिकोण डीई एफ मां संगतता ए बी सी ने संगत डीई एफ समरूपता छे। मापखूण ए बराबर 40 मापखूण ई वत्ता मापखूण एफ बराबर खाली जग्या और मापखूण ए बराबर मापखूण डी बराबर 40 संगतता ना आधारे હવે માપખૂણો ડી વત્તા માપખૂણો ઈ વત્તા માપખૂણો એફ બરાબર 180 ત્રિકોણના ત્રણે ખૂણા સરવાળો 180 માપ મૂકીએ ખૂણા ડી નું માપ 40 છે એટલે માટે 40 વત્તા માપખૂણો ઈ વત્તા માપખૂણો એફ બરાબર 180 વત્તા 40 સામે જ માઇનસ થઈ જાય એટલે માપખૂણો ઈ વત્તા માપખૂણો એફ બરાબર 180 માઇનસ 40 બરાબર 140 એટલે આપણો જવાબ આવે 140। બીજો ત્રિકોણ એ બી સી માં એમ બિલોંગ્સ ટુ રેખાખંડ એ બી એન બિલોંગ્સ ટુ રેખાખંડ એ સી જેથી રેખાખંડ એમ એન સમાંતર રેખાખંડ બી સી નીચેના પૈકી ખાલી જગ્યા સત્ય નથી ચેક કરીએ ત્રિકોણ દોરી દીધો બરોબર ફેલ્સના પ્રમેયની મદદથી સૂત્ર બનશે એ એમ અપોન એમ બી છેદ બરાબર એ એન અપોન એન સી પહેલું સૂત્ર એ એમ અપોન એમ બી બરાબર એ એન અપોન એન સી ચોકડી ગુણાકાર કરે તો એ એમ ઇન્ટુ એન સી બરાબર એ એન ઇન્ટુ એમ બી ગોઠવી દઈએ તો એ એન ઇન્ટુ એમ બી બરાબર એ એમ ઇન્ટુ એન સી જો આ તમારો જવાબ છે જ તમે ધ્યાનથી જો એ એન ઇન્ટુ એમ બી બરાબર એ એમ ઇન્ટુ એન સી તો આ જવાબ છે જ બરાબર ચલો બીજો ચકાસી હવે બીજું સૂત્ર એ એમ છેદમાં એ બી બરાબર એ એન છેદમાં એ સી હવે ચોકડી ગુણાકાર કરીએ તો એ એમ ઇન્ટુ એ સી બરાબર એ એન ઇન્ટુ એ બી ગોઠવી દઈએ એ બી ઇન્ટુ એ એન બરાબર એ એમ ઇન્ટુ એ સી કહેવાય બરાબર તો એ પણ વિકલ્પ છે તમારો એ બી ઇન્ટુ એ એન બરાબર એ એમ ઇન્ટુ એ સી આ બે વિકલ્પ સાચા થયા। ચલો ત્રીજું સૂત્ર નીચેના એમ બી છેદમાં એ બી બરાબર એન સી છેદમાં એ સી હવે ચોકડી ગુણાકાર
एम बी इंटू ए सी बराबर एन सी इंटू ए बी गोठवीए ए बी इंटू एन सी बराबर ए सी इंटू एन बी बराबर। तो तमारो ए जे विकल्प छे ए आ रियो लेनो मतलब आ त्रण साचा छे पर एटले आ जे छे साचो नथी एटले आपणे सत्य नथी ए ચકાસવાનું એટલે આપણો વિકલ્પ બી જવાબ આવે। त्रिकोण ए बी सी में बी डेस एम डेस सी और ए डेस एम डेस सी रेखाखंड एम एन समांतर रेखाखंड ए बी जो एन सी जेम एन ए बराबर एक जेम त्रण और सी एम बराबर चार हो तो बी सी बराबर खाली जगह आकृति जुए आकृति पर तमारो सूत्र बन से सी एन अपॉन एन ए बराबर सी एम अपॉन एम बी अँ तमने एन सी अपॉन एन ए गुणोत्तर आपी दीधे જે એક જેમ ત્રણ એટલે કે એક પ્રત્યાંશ કહેવાય સી એમ ની કિંમત ચાર આપી છે એટલે પહેલા તમને એમ બી મળશે બરાબર એમ બી મળ્યા પછી બી ડેસ એમ ડેસ સી એટલે બી એમ વત્તા એમ સી બરાબર બી સી થશે બરાબર। તો હવે ગણતરી કરી આપણે સી એન અપોન એન એ બરાબર સી એમ અપોન એમ બી માટે એક છેદમાં ત્રણ બરાબર ચાર છેદમાં એમ બી વ્યસ પ્રમાણ માટે ત્રણ છેદમાં એક બરાબર એમ બી છેદમાં ચાર માટે એમ બી બરાબર ત્રણ ગુણ્યા ચાર ચાર તારી બાર માટે બી સી બરાબર બી એમ વત્તા સી એમ માટે બરાબર ચાર વત્તા બાર બરાબર સોળ આપણો જવાબ સોળ। ચોથી ત્રિકોણ એક્સ વાય ઝેડ અને ત્રિકોણ PQR માં સંગતતા એક્સ વાય ઝેડ સંગત PQR સમરૂપતા છે એક્સ વાય બરાબર બાર વાય ઝેડ બરાબર આઠ ઝેડ એક્સ બરાબર સોળ PR બરાબર આઠ તેથી PQ વત્તા QR બરાબર ખાલી જગ્યા અહીં PQ વત્તા QR આ PQ ને સંગત તમે જુઓ PQ ને સંગત એક્સ વાય QR ને સંગત વાય ઝેડ એટલે આપણું સૂત્ર કેવું બનશે એક્સ વાય વત્તા વાય ઝેડ છેદમાં PQ વત્તા QR બરાબર ઝેડ એક્સ છેદમાં PR બરાબર જોઈ લો એટલે એક્સ વાય વત્તા વાય ઝેડ છેદમાં PQ વત્તા QR બરાબર ઝેડ એક્સ છેદમાં PR માપ માટે બાર વત્તા આઠ છેદમાં PQ વત્તા QR બરાબર સોળ છેદમાં આઠ અવ્યસ્ત પ્રમાણ PQ વત્તા QR છેદમાં વીસ બરાબર આઠના છેદમાં સોળ છેદમાં વીસ સામે જ ગુણ્યા માટે PQ વત્તા QR બરાબર આઠના છેદમાં સોળ ગુણ્યા વીસ છેદ ઉડશે આઠ એક આઠ આઠ દૂ સોળ અને બે દાન વીસ એટલે દસ જવાબ આવે। પાંચ ત્રિકોણ PQR માં ખૂણા P નો દ્વિભાજક રેખાખંડ QR ને D માં છેદે છે જો QD જેમ RD બરાબર 4 જેમ 7 અને PR બરાબર 14 તો PQ બરાબર ખાલી જગ્યા આકૃતિમાં જોઈએ તો આકૃતિમાં જોઈશું તો PQ ને સંલગ્ન રેખાખંડ QD છે અને PR ને સંલગ્ન રેખાખંડ DR છે એટલે આપણું સૂત્ર થાય PQ છેદમાં PR બરાબર QD છેદમાં DR RD તમને QD જેમ RD આપી દીધો 4 જેમ 7 બરાબર આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું PQ છેદમાં PR બરાબર QD છેદમાં RD માટે PQ છેદમાં 14 બરાબર 4 છેદમાં 7 છેદમાં 14 છે એટલે સામે જાત ગુણ્યા માટે PQ બરાબર 4 7 9 × 14 છેદ ઉડે 7 × 7 7 × 14 એટલે 4 × 2 એટલે 8 જવાબ આવે। છઠ્ઠી ત્રિકોણ ABC માં રેખાખંડ BC રેખાખંડ CA રેખાખંડ AB ના માપ 3:4:5 ના પ્રમાણમાં છે
સંગતતા એબીસી ને સંગત પીક્યુઆર સમરૂપતા છે. જો પીઆર બરાબર 12 તો ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ કાળજી ક્યાં છે. હવે જેમ છે એટલે પાછળ આપણે અચળાંક મૂકીએ છીએ કે બરોબર, એટલે તમે જોશો તો બીસી બરાબર 3 કે, સીએ બરાબર 4 કે અને એબી બરાબર 5 કે. ત્રિકોણ એબીસી ની પરિમિતિ બરાબર 3 કે વત્તા 4 કે વત્તા 5 કે બરાબર 12 કે. હવે સૂત્ર, ત્રિકોણ એબીસી ની પરિમિતિ છેદમાં ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ બરાબર એસી અપોન પીઆર, માટે 12 કે છેદમાં ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ બરાબર 4 કે છેદમાં 12. હવે જો અહીંયા આગળ ત્રિકોણ એબીસી ની પરિમિતિ કિંમત મૂકી દીધી 12 કે બરાબર, આ એસી છેદમાં પીઆર કેમ ના આવ્યા? તો અહીંયા આગળ તમને પીઆર ની કિંમત આપી લીધી 12. પીઆર ને અનુરૂપ એસી છે અને એસી છેદમાં પીઆર, એસી ની કિંમત આપણી જોડે છે 4, પીઆર ની કિંમત છે 12. હવે આપણે વ્યાસ પ્રમાણ લઈ લઈએ, ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ છેદમાં 12 કે બરાબર 12 છેદમાં 4 કે. હવે 12 કે છેદમાં સામેજાત ગુણ્યા, માટે ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ બરાબર 12 છેદમાં 4 કે ગુણ્યા 12 કે. હવે અહીંયા આગળ છેદ ઉડશે, કે ગયા કે ગયા 4 તાલી 12 એટલે 12 તાલી 36 જવાબ આવે બરોબર. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ માં સંગતતા એબીસી ને સંગત વાય ઝેડ એક્સ સમરૂપતા છે. માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 120 છે, તેથી માપ ખૂણો વાય બરાબર ખાલી જગ્યા. અહીં તમારે માપ ખૂણો વાય શોધવો છે, તો વાય ને સંગત ખૂણો કયો છે? એ. હવે અહીં માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 120 આપેલા છે, એટલે ત્રિકોણના ત્રણેય ખૂણામાં માપનો સરવાળો 180 થાય. એટલે ત્રિકોણ એબીસી ની વાત કરીએ આપણે, ત્રિકોણ એબીસી માં માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180, માટે માપ ખૂણો એ વત્તા 120 બરાબર 180. 120 સામે જાય માઇનસ માપ ખૂણો એ બરાબર 180 માઇનસ 120 બરાબર 60. માપ ખૂણો એ બરાબર 60 છે, એટલે માપ ખૂણો વાય બરાબર માપ ખૂણો એ બરાબર 60, એટલે આપણો જવાબ 60. 8. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ માં સંગતતા એબીસી ને સંગત ડીઈએફ સમરૂપતા છે. જો એબી વત્તા બીસી બરાબર 10 અને ડીઈ વત્તા ઈએફ બરાબર 12 અને એસી બરાબર 6, તો ડીએફ બરાબર ખાલી જગ્યા બરોબર. સિમ્પલ સૂત્ર છે, અહીં આગળ તમને એબી વત્તા બીસી, એબી ને અનુરૂપ ડીઈ છે અને બીસી ને અનુરૂપ ઈએફ છે, એટલે ડીઈ વત્તા ઈએફ નો સરવાળો પણ આપેલો છે. એસી ને અનુરૂપ ડીએફ છે બરોબર, એટલે સૂત્ર પણ સિમ્પલ છે કે એબી વત્તા બીસી છેદમાં ડીઈ વત્તા ઈએફ બરાબર એસી છેદમાં ડીએફ. કિંમત મૂકી છે 10 છેદમાં 12 બરાબર 6 ના છેદમાં ડીએફ. વ્યાસ પ્રમાણ લઈશું, 12 ના છેદમાં 10 બરાબર ડીએફ છેદમાં 6, 6 સામે જાય ગુણ્યા, માટે ડીએફ બરાબર 12 છેદમાં 10 ગુણ્યા 6, 12 છંગ 72 છેદમાં 10 એટલે બરાબર 7.2, આપણો જવાબ 7.2. 9. ત્રિકોણ ડીઈએફ ની બાજુ કોઈ એક ક્રમમાં 4, 6, 8 છે, સંગતતા ડીઈએફ સંગત ક્યુપીઆર, માટે ત્રિકોણ ડીઈએફ સમરૂપ ત્રિકોણ પીક્યુઆર, ત્રિકોણ પીક્યુઆર ની પરિમિતિ 36 હોય તો ત્રિકોણ પીક્યુઆર ની સૌથી નાની બાજુનું માપ ખાલી જગ્યા છે. આપણાને કહ્યું છે અહીંયા આગળ કોઈ એક ક્રમમાં, એટલે આપણે ડીઈ બાજુ જે છે એનું માપ 4 ગણીએ, ઈએફ નું માપ 6
અને DF નું માપ 8 એટલે સૌથી નાની બાજુ તમારી DE થઈ હવે DE ને સમરૂપ બાજુ છે QP સંગત બાજુ એટલે QP એટલે કે PQ એટલે આપણે અહીંયા આગળ PQ શોધીશું સૌથી નાની બાજુ બરાબર એના માટે તમને ત્રિકોણ PQR ની પરિમિતિ 36 આપેલી છે તો ત્રિકોણ DEF ની પરિમિતિ મળે એમ છે કારણ કે ત્રણેય બાજુના માપ આપેલા છે તો આપણે પહેલા ત્રિકોણ DEF ની પરિમિતિ શોધીએ ત્રિકોણ DEF ની પરિમિતિ બરાબર 4 વત્તા 6 વત્તા 8 બરાબર 18 હવે સૂત્ર માટે ત્રિકોણ DEF ની પરિમિતિ છેદમાં ત્રિકોણ PQR ની પરિમિતિ બરાબર સૌથી નાની બાજુ DE છેદમાં PQ માટે 18 છેદમાં 36 બરાબર 4 ના છેદમાં PQ માટે PQ બરાબર 36 છેદમાં 18 ગુણ્યા 4 છેદ ઉડે છે 18 એક 18 18 2 36 એટલે 2 ગુણ્યા 4 બરાબર 8 જવાબ 10 ત્રિકોણ ABC માં ખૂણા B નો દ્વિભાજક રેખાખંડ AC ને D માં છેદે છે જો BA બરાબર 12 અને BC બરાબર 16 AD બરાબર 9 તો AC બરાબર ખાલી જગ્યા આકૃતિ પરથી સૂત્ર બને એમ છે કે અહીં આગળ BA ને સંલગ્ન બાજુ AD થશે BC ને સંલગ્ન બાજુ DC થશે એટલે AB અપોન AD બરાબર BC અપોન DC બરોબર એ સૂત્રની મદદથી આપણે ગણીએ તો આપણને પહેલા DC મળશે DC મળશે એટલે AD આપેલો છે એટલે AD વત્તા DC કરીશું એટલે આપણને AC મળી જશે બરોબર ચાલો ગણતરી માટે AB અપોન BC બરાબર AD અપોન DC માટે 12 ના છેદમાં 16 બરાબર 9 ના છેદમાં DC વ્યસ્ત પ્રમાણ 16 ના છેદમાં 12 બરાબર DC છેદમાં 9 9 છેદમાં સામે જાય ગુણ્યા માટે DC બરાબર 16 ના છેદમાં 12 ગુણ્યા 9 બરાબર હવે અહીં સિમ્પલ છે જો 3 વડે છેદ ઉતારીએ 4 તાલી 12 ત્રણ તાલી નવ ચોકે ચોકે એટલે 4 તાલી 12 ડીસી તમારો 12 એડી તમને 9 આપેલો છે એટલે એસી બરાબર એડી વત્તા ડીસી બરાબર 9 વત્તા 12 બરાબર 21 આપણો જવાબ 21 ત્રિકોણ ABC માં રેખાખંડ PQ સમાંતર રેખાખંડ BC P બિલોંગ્સ ટુ રેખાખંડ AB Q બિલોંગ્સ ટુ રેખાખંડ AC જો 4 AP બરાબર AB અને AQ બરાબર 4 તો AC બરાબર ખાલી જગ્યા અહીં આગળ 4 AP બરાબર AB છે એટલે 4 છેદમાં જતા રહે AB આ બાજુ આવતા એટલે AP અપોન AB બરાબર 1:4 થશે બરાબર આકૃતિ આકૃતિ પરથી સૂત્ર બનશે AP અપોન AB બરાબર AQ અપોન AC બરાબર છે આ AP અને એની આખી બાજુ AB AQ એના છેદમાં આખી બાજુ AC 4 AP બરાબર AB માટે AP અપોન AB બરાબર 1:4 હવે સૂત્ર AP છેદમાં AB બરાબર AQ છેદમાં AC માટે 1/4 બરાબર 4:AC વ્યસ્ત પ્રમાણ 4:1 બરાબર AC છેદમાં 4 છેદમાં 4 સામે જાય ગુણ્યા માટે AC બરાબર 4 ગુણ્યા 4 ચોકે ચોકે 16 આપણો જવાબ 16 12મી ત્રિકોણ ABC માં સંગતતા ABC ને સંગત BAC સમરૂપતા છે નીચેના પૈકી ખાલી જગ્યા શક્ય છે અહીં સંગતતા ABC ને સંગત BAC સમરૂપતા છે માટે ખૂણો A એકરૂપ ખૂણો B થાય ખૂણો B એકરૂપ ખૂણો A થાય
ने खूण सी एकरूप खूणो सी थाय। एटले अहीं तमे जोशो तो खूणो ए एकरूप खूणो बी अने खूणो बी एकरूप खूणो ए, एटले आपणो जवाब आवे खूणो ए एकरूप खूणो बी। त्रिकोण ए बी सी मां ए डेश पी डेश बी ए डेश क्यू डेश सी अने रेखाखंड पी क्यू समांतर रेखाखंड बी सी। जो पी क्यू बराबर 5, ए पी बराबर 4, ए बी बराबर 12, तो बी सी बराबर खाली जगह। आकृति पर थी तमे जोशो तो तमने पी क्यू नु माप आप्युं छे 5, बी सी शोधवानो छे, ए पी आप्यो छे 4, અને આખો રેખાખંડ એ બી આપ્યો છે 12। તો આના ઉપરથી સૂત્ર થાય એપી છેદમાં એ બી બરાબર પી ક્યુ છેદમાં બી સી, એપી છેદમાં એ બી બરાબર પી ક્યુ છેદમાં બી સી માટે 4 ના છેદમાં 12 બરાબર 5 ના છેદમાં 20। વ્યસ્ત પ્રમાણ 12 ના છેદમાં 4 બરાબર 20 છેદમાં 5 માટે બી સી બરાબર 12 ના છેદમાં 4 ગુણ્યા 5 બરાબર જવાબ 15 આવે, કારણ કે 4 એકા 4 4 3 12 3 5 15। ત્રિકોણ પી ક્યુ આર માં પી ડેશ એમ ડેશ ક્યુ અને પી ડેશ એન ડેશ આર, જો પી ક્યુ બરાબર 18, પી એમ બરાબર 12, પી આર બરાબર 9 અને એન આર બરાબર ખાલી જગ્યા, તો રેખાખંડ એમ એન સમાંતર રેખાખંડ ક્યુ આર આકૃતિ બરાબર। આકૃતિ ઉપરથી તમારું સૂત્ર થશે માપ, જો પી એમ 12 આપેલો છે બર, પી ક્યુ 18 છે, પછી પી આર તમને 9 આપેલો છે, એન આર બરોબર, એટલે આપણું પી એમ છેદમાં પી ક્યુ બરાબર પી એન છેદમાં એન આર, એ સૂત્રથી ગણી શકીએ છીએ, એટલે પી એમ છેદમાં પી ક્યુ બરાબર પી એન છેદમાં પી આર માટે 12 ના છેદમાં 18 બરાબર પી એન છેદમાં 9, પી એન બરાબર 12 ના છેદમાં 18 ગુણ્યા 9 છેદ ઉડશે, 9 એકા 9 9 2 18 2 6 12 એટલે આ તમારો પી એન આવી ગયો 6 બરોબર। પી આર તમને આપેલો જ હતો 9, એટલે 9 માંથી 6 જાય કેટલા વધે 3, પી એન વત્તા એન આર બરાબર પી આર માટે 6 વત્તા એન આર બરાબર 9 માટે એન આર બરાબર 9 માઇનસ 6 બરાબર 3 આપણો જવાબ 3। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો, પ્લીઝ સબસ્ક્રાઈબ માય ચેનલ।